गुड मॉर्निंग माय डियर स्टूडेंट्स, आज आप 11 फिजिक्स चैप्टर नंबर 3 एक्जाम्पल नंबर 3.9 पर आना है। एक्जाम्पल नंबर 3.9 में तमने टू पेरेलल रेल ट्रैक्स रन नॉर्थ टू साउथ तमने कीधेला है। एटले एम समझी लो कि आपणा पासे एक रेल ट्रैक्स है, बराबर। अने रेल ट्रैक नी डायरेक्शन जे छे नॉर्थ टू शू छे, साउथ छे। ट्रेन ए मूव्स नॉर्थ विथ अ स्पीड ऑफ 54 किलोमीटर पर अवर। सपोज एम समझी लो कि ट्रेन ए छे, डेट इज मूविंग इन अ नॉर्थ डायरेक्शन विथ अ स्पीड ऑफ 54 किलोमीटर पर अवर। एंड ट्रेन बी मूव्स आउट विथ अ वेलोसिटी ऑफ 90 किलोमीटर पर अवर। सो ट्रेन बी मूविंग इन अ साउथ डायरेक्शन विथ अ स्पीड ऑफ 90 किलोमीटर पर अवर। वॉट इज द वेलोसिटी ऑफ बी विथ रिस्पेक्ट टू ए? तो आपणे वेलोसिटी ऑफ बी विथ रिस्पेक्ट टू ए फाइंड आउट करवानुं छे। तो वी बी ए इक्वल टू शूँ? तो वी बी ए इक्वल टू वी बी माइनस वी ए, एटले वेलोसिटी ऑफ बी माइनस वेलोसिटी ऑफ आपणे ए फाइंड आउट करवानुं छे। सो अहीं वेलोसिटी ऑफ बी विथ रिस्पेक्ट टू ए एटले के वी बी ए, वी बी ए इक्वल टू शूँ थाय? वी बी माइनस वी ए थाय। હવે વી બી માઇનસ વી એ થાય તો વેલોસિટી ઓફ બી જે છે દેટ ઇઝ ઇન અ નોર્થ, સોરી, સાઉથ ડાયરેક્શન, અને એ જે છે એ નોર્થ ડાયરેક્શનમાં છે। ચાલો એ જો નોર્થ ડાયરેક્શનમાં હોય અને એને જો આપણે પ્લસ એક્સ એક્સિસ કન્સિડર કરીએ તો વેલોસિટી ઓફ એ ટ્રેન એ શું આવશે? પોઝિટિવ આવશે। એટલે વી એ ઇક્વલ ટુ આપણે લખી દઈએ 54 કિલોમીટર પર અવર। હવે કિલોમીટરને સપોઝ મીટરમાં કન્વર્ટ કરવું હોય તો 1 કિલોમીટર ઇક્વલ ટુ 1000 મીટર, 1 કિલોમીટર ઇક્વલ ટુ શું છે? 1000 મીટર। અને 1 અવરને સેકન્ડમાં કન્વર્ટ કરવું હોય તો 1 અવર ઇક્વલ ટુ 3600 સેકન્ડ, એટલે 3600 સેકન્ડ 1 અવર ઇક્વલ ટુ। સો આપણે 3600 થ્રુએ આપણે શું કરીએ? ડિવાઇડેડ કરીએ। સો 54 × 1000 ડિવાઇડ બાય 3600 કરીએ તો આપણો આન્સર આવશે 15 મીટર પર સેકન્ડ। સો વેલોસિટી ઓફ ટ્રેન એ દેટ ઇઝ ઇક્વલ ટુ 15 મીટર પર સેકન્ડ। હવે એ નોર્થ ડાયરેક્શનમાં છે એટલે આપણે એને પ્લસ એક્સ એક્સિસ કીધું, બટ ટ્રેન બી જે છે દેટ ઇઝ ઇન અ સાઉથ ડાયરેક્શન, દેટ ઇઝ અપોઝિટ ટુ ધ ટ્રેન એ। સો વેલોસિટી ઓફ બી ટ્રેન વી કન્સિડર એઝ અ નેગેટિવ, સો વી બી ઇક્વલ ટુ -90 કિલોમીટર પર અવર। 1 કિલોમીટર ઇક્વલ ટુ 1000 મીટર, સો કિલોમીટરને 1000 મીટરમાં કન્વર્ટ કરવા માટે 1000 થ્રુએ મલ્ટીપ્લાય કરો, અને 1 અવર ઇક્વલ ટુ 3600 સેકન્ડ, સો અવરને તમે સેકન્ડમાં કન્વર્ટ કરવા માટે 3600 થ્રુએ તમે ડિવાઇડેડ કરો। સો 90 × 1000 ડિવાઇડ બાય 3600 કરશો તો આપણો આન્સર 25 મીટર પર સેકન્ડ આવશે। અને બી ટ્રેન સાઉથ ડાયરેક્શનમાં મોશન કરે છે તો એ માઇનસ એક્સ એક્સિસ પર મોશન કરશે, એટલે એની વેલ્યુ આપણે -25 મીટર પર સેકન્ડ લઈ લઈએ। હવે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે વેલોસિટી ઓફ બી વિથ રિસ્પેક્ટ ટુ એ, એટલે આપણે વી બી માઇનસ વી એ ફાઇન્ડ આઉટ કરવાનું છે। વી બીની વેલ્યુ -25 છે અને વી એની વાત કરીએ તો -15 થઈ જશે, એટલે -25 - 15, તો આપણો આન્સર કેટલો આવશે? -40 મીટર પર સેકન્ડ આવશે। સો ટ્રેન બી એપિયર્સ ટુ મૂવ ટ્રેન એ વિથ અ સ્પીડ ઓફ 40 મીટર પર સેકન્ડ। જો બંને અપોઝિટ ડાયરેક્શનમાં મોશન કરતા હશે અને બંને એકબીજાને ક્રોસ કરતા હશે ત્યારે રિલેટિવ વેલોસિટી તમને કેટલી મળશે? 40 મીટર પર સેકન્ડ મળશે। ઓકે, તો આ આપણું થઈ ગયું વેલોસિટી ઓફ બી ટ્રેન વિથ રિસ્પેક્ટ ટુ શું થઈ ગયું? એ। હવે આપણે આમાં નેક્સ્ટ બી ફાઇન્ડ આઉટ કરવાનું છે। નેક્સ્ટ ટર્મમાં તમને એવું કીધેલું છે વેલોસિટી ઓફ ગ્રાઉન્ડ વિથ રિસ્પેક્ટ ટુ બી, વેલોસિટી ઓફ ગ્રાઉન્ડ વિથ રિસ્પેક્ટ ટુ બી। હવે વેલોસિટી ઓફ ગ્રાઉન્ડ વિથ રિસ્પેક્ટ ટુ બીને આપણે વી જી બી થ્રુએ રાઇટ ડાઉન કરી શકીએ, અને વી જી બી ઇક્વલ ટુ શું આવશે? વી જી માઇનસ શું આવશે? વી બી। વેલોસિટી ઓફ ગ્રાઉન્ડ દેટ ઇઝ 0, એન્ડ વેલોસિટી ઓફ બી ટ્રેન દેટ ઇઝ -25 મીટર પર સેકન્ડ, તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે આપણો આન્સર કેટલો આવશે? +25 મીટર પર સેકન્ડ આવશે। સો વેલોસિટી ઓફ બી વિથ રિસ્પેક્ટ ટુ ગ્રાઉન્ડ જે છે 25 મીટર પર સેકન્ડ છે। હવે નાવ નેક્સ્ટ જે સી જે છે એ સમજવું થોડું ડિફિકલ્ટ છે। કેમ કે તમને એવું કીધેલું છે વેલોસિટી ઓફ મંકી રનિંગ ઓન ધ રૂફ ઓફ અ ટ્રેન એ અગેન્સ્ટ ટ્રેન એ મોશન્સ વિથ અ વેલોસિટી ઓફ 18 કિલોમીટર પર અવર વિથ રિસ્પેક્ટ ટુ ટ્રેન એ। હવે એકચ્યુઅલમાં તમને એવું કીધેલું છે કે ટ્રેન એ જે છે એ નોર્થ ડાયરેક્શનમાં તો મોશન કરે છે,
હવે એની રૂપ ઉપર જે છે એકસો છે બરાબર મંકી છે અને મંકી બી મોશન કરે છે વિથ અ સ્પીડ ઓફ 18 કિલોમીટર પર અવર વિથ રિસ્પેક્ટ ટુ ટ્રેન એ, એટલે વેલોસિટી ઓફ મંકી વિથ રિસ્પેક્ટ ટુ ટ્રેન એ એને આપણે VMA લખી શકીએ. બીજી વસ્તુ, એની જે ડાયરેક્શન જે છે એ સાઉથ ડાયરેક્શનમાં મોશન કરે, સાઉથ ડાયરેક્શનની વેલોસિટી આપણે નેગેટિવ લખીએ છીએ, એટલે આપણો આન્સર આવશે -18 કિલોમીટર પર અવર આવશે. Now, what we have to find? We have to find velocity of monkey as the observer by a man standing on the ground. Suppose એમ સમજી લો કે કોઈ ગ્રાઉન્ડ પર બરાબર કોઈક શું હોય પર્સન ઊભો રહેલો હોય તો એને તમારા મંકીની સ્પીડ કેટલી લાગશે. તો પહેલી વસ્તુ એટલું ધ્યાન રાખજો કે VMA ઇક્વલ ટુ આપણા પાસે કેટલા છે, -18 કિલોમીટર પર અવર છે. હવે કિલોમીટર પર અવરને જો આપણે મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરવું હોય તો મલ્ટીપ્લાય આપણે 1000 કરવા પડશે અને ડિવાઈડ બાય આપણે 3600 કરવા પડે, તો આપણો આન્સર કેટલો આવશે, -5 મીટર પર સેકન્ડ આવશે. દેટ ઇઝ વેલોસિટી ઓફ મંકી વિથ રિસ્પેક્ટ ટુ શું છે, ટ્રેન એ. હવે VMA ઇક્વલ ટુ આપણે શું રાઇટ ડાઉન કરી શકીએ, VM માઇનસ VF રાઇટ ડાઉન કરી શકીએ. બટ આમાં વિથ રિસ્પેક્ટ ટુ આપણે શું રાખીએ, તો વિથ રિસ્પેક્ટ ટુ આપણે ગ્રાઉન્ડ રાખીએ, વિથ રિસ્પેક્ટ ટુ આપણે શું રાખીએ, ગ્રાઉન્ડ રાખીએ. સો અહીંયા આપણે પાછું ફાઇન્ડ આઉટ કરવાનું છે વેલોસિટી ઓફ મંકી વિથ રિસ્પેક્ટ ટુ ગ્રાઉન્ડ ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો -VAGને આપણે કઈ બાજુ લઈ જઈએ, તો લેફ્ટ સાઈડ લઈ જઈએ, તો આપણું થશે VMA પ્લસ VAG, VMA પ્લસ VAG ઇક્વલ ટુ VMG, જે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. હવે વેલોસિટી ઓફ આપણે એવું કહી શકીએ મંકી વિથ રિસ્પેક્ટ ટુ ટ્રેન એ, એની વેલ્યુ તમારી છે -5 મીટર પર સેકન્ડ. બીજું VAG, વેલોસિટી ઓફ ટ્રેન એ વિથ રિસ્પેક્ટ ટુ ગ્રાઉન્ડની વાત કરીએ તો એ કેટલી છે, 15 છે. ને પ્લસ 15માંથી -5 જશે તો આપણો આન્સર આવશે 10 મીટર પર સેકન્ડ. સો અહીંયા આપણે એવું કહી શકીએ કે મંકી જે છે એની સ્પીડ તમને કેટલી મળશે, તો મંકીની સ્પીડ તમને 10 મીટર પર સેકન્ડ મળશે. અને મંકીની સ્પીડ ફાઇન્ડ આઉટ કરવા માટે જરા ધ્યાન રાખજો, વેલોસિટી ઓફ મંકી વિથ રિસ્પેક્ટ ટુ ટ્રેન એ, VMA ઇક્વલ ટુ શું રાઇટ ડાઉન થશે, VM માઇનસ VF રાઇટ ડાઉન થશે. અને અહીંયા જે છે તમારે વેલોસિટી કોના વિથ રિસ્પેક્ટ ટુ ફાઇન્ડ આઉટ કરવાનું, તો વિથ રિસ્પેક્ટ ટુ તમારે ગ્રાઉન્ડ ફાઇન્ડ આઉટ કરવાનું રહેશે, એટલે VMG માઇનસ VAG થશે. અને એ રીતે આપણે વેલોસિટી ઓફ મંકી વિથ રિસ્પેક્ટ ટુ ધ પર્સન સ્ટેન્ડિંગ ઓન અ ગ્રાઉન્ડ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. I hope you can understand this numerical. If any doubt come, please inform me. I will try to explain you. Thank you very much. Bye.